हेलो स्टूडेंट्स, माय सेल्फ पटेल हिरेन कुमार जी, लेक्चरर इन मैकेनिकल इंजीनियरिंग डिपार्टमेंट फ्रॉम वल्लभपुरी पॉलिटेक्निक नवसारी। टुडे वी विल लर्न अ सब्जेक्ट ऑफ थर्मल इंजीनियरिंग वन एंड वी आर डिस्कसिंग अबाउट हीट ट्रांसफर विच इज अ न्यू टॉपिक। सो फर्स्ट ऑफ ऑल इंट्रोडक्शन, हीट इज फंडामेंटली ट्रांसपोर्ट और मूव बाय टेम्परेचर ग्रेडियंट और हीट फ्लो और हीट ट्रांसफर फ्रॉम हाई टेम्परेचर रीजन टू अ लो टेम्परेचर वन। एन अंडरस्टैंडिंग ऑफ दिस प्रोसेस एंड इट डिफरेंस मैकेनिज्म आर रिक्वायर्ड टू कनेक्ट प्रिंसिपल ऑफ थर्मोडाइनेमिक्स एंड फ्लूइड ऑफ विथ ऑफ दिस डोज ऑफ हीट ट्रांसफर। तो सब प्रथम अपने हीट ट्रांसफर की बात करिए तो जनरली आपने खबर है के टेम्परेचर ग्रेडियंट ना हिसाबे फ्लो ऑफ ट्रांसफर એટલે કે જે ટ્રાન્સફર થવાનો ફ્લો છે એ કોઈ પણ વસ્તુમાં હોઈ શકે તો એ ફ્લો હંમેશા હાઈ ટેમ્પરેચર રીજન થી લો ટેમ્પરેચર રીજન તરફ જ જાય છે। સમજ પડે? એનું એક એક્ઝામ્પલ આપું છું તમને, બરાબર છે કે તમે એક લોખંડનો સળિયો લેવ અથવા તો લોખંડનો ગ્રોડ લેવ અને તેને સળગતી આગની ઉપર એક છેડો તમારા હાથેથી પકડો અને બીજો છેડો તમારે એની આગ પર મૂકો તો એ બીજો છેડો જે આગ પર હશે ત્યાંથી એ છેડાથી ગરમ થતો થતો તમારે જે હાથમાં પકડેલો રોડ છે તે છેડા સુધી ધીરે ધીરે તમારું ટેમ્પરેચર વધીને આવશે એટલે ધીરે ધીરે ગરમ થશે। ઇન શોર્ટ એમ કહેવામાં આવે કે જે ટ્રાન્સફર રેટ છે હીટનો, બરાબર છે, તે હાઈ ટેમ્પરેચર થી લો ટેમ્પરેચર તરફ જશે એટલે કે જ્યાં આગ ચડાવતી હશે ત્યાં હાઈ ટેમ્પરેચર હશે, પછી ધીરે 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 ક્યાં આવશે, જ્યાં લો ટેમ્પરેચર હશે તે તરફ આવશે। હવે આ જે વસ્તુ થાય છે તે થર્મોડાયનેમિક્સ અને ફ્લુઇડ ફ્લો ના પ્રિન્સિપલ ના આધારે થાય છે, બરાબર છે। તો આપણે આગળ વધીએ, હીટ ટ્રાન્સફર મિકેનિઝમ। હીટ કેન બી ટ્રાન્સફર્ડ ઇન થ્રી ડિફરન્ટ મોડ, કન્ડક્શન, કન્વેક્શન એન્ડ રેડિયેશન। All mode of heat transfer required the existence of a temperature difference and all mode are from the high temperature medium to lower temperature medium. હવે હીટ ટ્રાન્સફર ની વાત કરીએ તો હીટ ટ્રાન્સફર ના બેઝિકલી ત્રણ પ્રકાર છે, કન્ડક્શન, કન્વેક્શન અને રેડિયેશન। શું છે? કન્ડક્શન, કન્વેક્શન અને રેડિયેશન, બરાબર છે। કન્ડક્શન, કન્વેક્શન અને રેડિયેશન ની અંદર શું થાય છે કે એમાં પણ હીટ નું ટ્રાન્સફર થાય છે, ક્યાંથી? હાઈ ટેમ્પરેચર થી લો ટેમ્પરેચર ની તરફ, ઓકે। તો આજે આપણે કન્ડક્શન ની વાત કરીએ તો કન્ડક્શન ઇઝ ધ ટ્રાન્સફર ઓફ એનર્જી ફ્રોમ મોર એનર્જેટિક પાર્ટિકલ્સ ઓફ ધ સબસ્ટન્સ ટુ ધ એડજસન્ટ લેસ એનર્જેટિક વન્સ એઝ અ રિઝલ્ટ ઓફ ઇન્ટરેક્શન બિટવીન ધ પાર્ટિકલ્સ। કન્ડક્શન કેન ટેક પ્લેસ ઇન સોલિડ, લિક્વિડ એન્ડ ગેસેસ ફોર્મ। કન્ડક્શનની વાત કરીએ તો કન્ડક્શન એ એનર્જી ટ્રાન્સફર માટે એવું સબસ્ટન્સ છે કે જે શું કરશે, હાઈ ટેમ્પરેચરથી લો ટેમ્પરેચરની અંદર વર્ક કરશે, બરાબર છે। આની અંદર તમે સોલિડ, લિક્વિડ કે ગેસેસ ફોર્મ પણ તમે લઈ શકો છો। ઇન ગેસિયસ એન્ડ લિક્વિડ કન્ડક્શન ઇઝ ડ્યુ ટુ કોલિશન એન્ડ ડિફ્યુઝન ઓફ મોલેક્યુલર ડ્યુરિંગ ધ રેન્ડમ મોશન। હવે શું થાય છે કે ગેસિયસ ફોર્મ અને લિક્વિડ કન્ડક્શન ફોર્મની અંદર મોલેક્યુલર રેન્ડમલી ટ્રાન્સફર થતા હોય છે, બરાબર છે, આ વસ્તુ થાય છે। In solid, it is due to combustion of vibration of molecular lattice and energy transfer by free electron. અને સોલિડ ફોર્મની અંદર જોવા જાય તો વાઇબ્રેશનના, મોલેક્યુલર વાઇબ્રેશનના હિસાબે શું થાય છે, એનર્જી એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર થાય છે, એની અંદર શું થાય છે કે ફ્રી ઇલેક્ટ્રોન મૂવમેન્ટ થાય છે, બરાબર છે। હવે ધ રેટ ઓફ હીટ કન્ડક્શન થ્રુ અ મીડિયમ ડિપેન્ડ્સ ઓન ધ જીઓમેટ્રી ઓફ ધ મીડિયમ, its thickness and material of the medium as well as temperature difference across the medium. We know that the vaping of hot water tank
with a gas hood reduce the rate of heat loss from the tank. The thicker insulation, the smaller the heat loss. We also know that hot water tank will lose heat at high rate when the temperature of the room housing the tank is lower. Further, the larger the tank, larger the surface area, Q conduction is equal to minus QA dT by dx ઓન્સ ની અંદર W. બરાબર છે. હવે કન્વેક્શન ની વાત કરે સિમ્પલી, મતલબ કન્વેક્શન ઇઝ ધ મોડ ઓફ એનર્જી ટ્રાન્સફર બિટવીન સોલિડ સરફેસ એન્ડ એડજેસન ઓફ લિક્વિડ ઓર ગેસ દેટ ઇઝ અ મોશન એન્ડ ઇટ ઇન્વોલ્વ કમ્બાઈન્ડ ઇફેક્ટ ઓફ ધ કન્ડક્શન એન્ડ ફ્લુઇડ મોશન. એકચ્યુઅલી કન્વેક્શન છે તે ફ્લુઇડ મોશન માટે વધારે યુઝ થાય છે, લિક્વિડ અને ફ્લુઇડ માટે. એની અંદર શું થાય છે કે એનર્જી ટ્રાન્સફર થાય છે સોલિડ સરફેસ અને લિક્વિડ અને ગેસના એડજસન્ટથી. ધ ફાસ્ટર ઓફ ફ્લુઇડ મોશન ઓફ ધ ગ્રેટર ધ કન્વેક્શન ઓફ હીટ ટ્રાન્સફર ઇન ધ એબસન્સ ઓફ ધ બલ્ક ફ્લુઇડ મોશન હીટ ટ્રાન્સફર બિટવીન સોલિડ સરફેસ એન્ડ ધ એડજસન્ટ ફ્લુઇડ ઇઝ ધ પ્યોર કન્ડક્શન. ધ પ્રેઝન્સ ઓફ ધ બલ્ક મોડ્યુલસ ક્યુ કન્વેક્શનની આપણે વાત કરીએ તો એચ એ એસ ટી એસ માઇનસ ટી ઇન્ફિનિટિવ ડબલ્યુ. ને રેડિયેશનની વાત કરીએ તો રેડિયેશનની અંદર શું થાય છે કે એનર્જી ઇમિટ થાય છે બાય ધ મેટર ઓફ ધ ફોર્મ ઓફ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ ઓર ફોટોન એઝ અ રિઝલ્ટ ઓફ ચેન્જ ઇન ઇલેક્ટ્રોનિક કન્ફિગરેશન ઓફ ધ એટમ ઓર મોલેક્યુલર. અનલાઇક ધ કન્ડિશન ઓફ કન્વેક્શન એન્ડ ટ્રાન્સફર ઓફ એનર્જી બાય રેડિયેશન ડઝ નોટ રિક્વાયર ધ પ્રેઝન્સ ઓફ ઇન્વર્ટિંગ મીડિયમ. ઇન ફેક્ટ એનર્જી ફાસ્ટર ધેન ધ રેડિયેશન ઇઝ ફાસ્ટેસ્ટ.